31 મે વર્લ્ડ નો ટોબેકો ડે નોબત યુટ્યુબના માધ્યમથી જે સેલિબ્રેટ કરવામાં આવી રહ્યો છે અને મને જે મોકો આપ્યો આજે સમાજને એક સંદેશો આપવાનો એ બદલ થેન્ક યુ. WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને 1987માં એવું અનુભવ્યું કે તમાકુના કારણે ખૂબ રોગો થાય છે, ફેમિલીના ફેમિલી ડિસ્ટર્બ થાય છે અને એનું ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ શારીરિક રીતના ઘણા બધા ફેરફાર થાય છે, નુકસાન થાય છે. એટલે 1987થી WHO દ્વારા આખા વિશ્વમાં વર્લ્ડ નો ટોબેકો ડે ઉજવાય છે અને એના જ અનુસંધાનમાં ભારતમાં પણ આપણે વર્લ્ડ નો ટોબેકો ડે આજે ઉજવી રહ્યા છીએ. વિશ્વભરમાં દર વર્ષે અંદાજિત 80-90 લાખ લોકો તમાકુના ડાયરેક્ટ અથવા તો ઇનડાયરેક્ટ ઇફેક્ટના હિસાબે મૃત્યુ પામે છે અને ભારતમાં મિત્રો આ આંકડો અંદાજે 10 લાખ જેવો છે, જે ખૂબ મોટો છે. અને ચોંકાવનારી વિગત તો એ છે કે ડાયરેક્ટ સ્મોકિંગ કરતા અથવા તો ડાયરેક્ટ તમાકુ ખાતા લોકો સિવાય અંદાજે 8,90,000થી માંડીને 9 લાખ લોકો પેસિવ સ્મોકિંગ એટલે કે સ્મોકિંગ કરતા પણ નથી પણ એ જે સ્મોકર્સના રૂમમાં જાય અને એનો જે ધુમાડો ખાય છે ને અથવા તો ધુમાડો એના લંગ્સમાં જાય છે એના હિસાબે મૃત્યુ પામે છે. આ આંકડો પણ બહુ મોટો અને ચોંકાવનારો છે. એટલે આપણા બાળકો, આપણા હાઉસવાઈફ જે હોય એ બધાને આ ઇફેક્ટ થાય છે. તમાકુમાં 4,000 જેટલા કેમિકલ્સ આવેલા હોય છે જેમાંના 250 કેમિકલ્સ ખૂબ જ નુકસાનકારક હોય છે અને 50 તો એવા હોય છે કે જેનાથી કેન્સર થાય છે. મિત્રો, દાંત, પેઢા, જડબાના કેન્સર, દાંતનું નુકસાન, પેઢાનું નુકસાન, એ ઉપરાંત કાર્ડિયોવાસ્ક્યુલર ડિસીઝ એટલે કે હૃદયરોગ સંબંધી ઘણી બધી ડિસીઝીસ, બીમારીઓ સ્મોકિંગના કારણે અને તમાકુના કારણે થાય છે. નળીઓ બ્લોક થઈ જવી, હાર્ટ એટેક આવવા, એન્જિયોગ્રાફી કરાવવી પડે, ઘણા બધા ઇસ્યુઝ થાય છે. એ ઉપરાંત ગળાનું કેન્સર, ફેફસાનું કેન્સર, ફેફસા ખલાસ થઈ જવા અને શારીરિક રીતના બ્લડ પ્રેશરથી માંડી અને ઘણી બધી શારીરિક બીમારીઓ થાય છે. એ ઉપરાંત મિત્રો, ખાલી તમાકુ ખાનાર વ્યક્તિ જ નહીં, એમના ઘરના બાળકો અથવા તો એમના વાઈફ અથવા તો એમના ઘરના બીજા મેમ્બર્સ, જો તમે ઘરમાં સ્મોકિંગ કરતા હો તો એ લોકો પણ ઇનડાયરેક્ટલી રીતના તમારા જે ધુમાડો છે એને એના ફેફસામાં લે છે અને એમને પણ ફેફસા સંબંધી બીમારી અથવા તો બ્લડ પ્રેશરની બીમારી અથવા તો હાર્ટની બીમારીઓ થાય છે. જો પ્રેગ્નન્ટ લેડી તમાકુ ખાતી હોય અથવા તો સ્મોકિંગ કરતા હોય તો એમનું બાળક ખોળખાપણવાળું આવવાની શક્યતાઓ ખૂબ જ વધી જાય છે, મિસકેરેજની પણ શક્યતાઓ ખૂબ જ વધી જાય છે. એટલે તમાકુ એક અથવા તો ઘણા ફોર્મમાં ખૂબ સારી બીમારીઓ નોતરે છે. મિત્રો, ભારતના જામનગરના ગુજરાતના યુથ માટે આ સંદેશ છે. યુથને એમ લાગતું હોય છે કે આ એક અચીવમેન્ટ છે, એક ચેલેન્જ છે, સ્મોકિંગ કરવું અથવા તો તમાકુ ખાવું પિયર પ્રેશરમાં, કોલેજમાં હોય, સ્કૂલમાં હોય અને કોઈક ફ્રેન્ડ ખાતો હોય તમાકુ અથવા તો પીતો હોય, સ્મોકિંગ કરતો હોય તો એમને એમ થાય કે આપણે આ સ્ટેટસ જેવું છે. એવું નથી, જિંદગી મજા કરવા માટે છે પણ આ એક મજા નથી, આ સજા છે. તમે ઘણી બધી વસ્તુઓ કરી શકો, તમે બંજી જમ્પિંગ કરી શકો, તમે ટ્રીપ પર જઈ શકો, તમે ટ્રેકિંગમાં જઈ શકો. તમાકુ એ કોઈ હીરોગીરી નથી, તમાકુ એ એક સુસાઇડ છે. ધીમી પણ ચોક્કસ રીતના તમને મૃત્યુના મુખમાં ધકેલી જ દેશે અને ફાઇનાન્શિયલી તો તમે હેરાન થાવ છો એ અલગ જ છે. એટલે શારીરિક નુકસાન કરે છે, સાથે સાથે આર્થિક નુકસાન પણ કરે છે. એટલે યુવાધનને મારો સંદેશો છે કે બંજી જમ્પિંગ કરો, રિવર રાફ્ટિંગ કરો, ફરવા જાઓ પણ તમાકુથી દૂર રહ્યો.